જય શ્રી રામ. ધર્મ, સત્ય અને મર્યાદાના આદર્શ શ્રી રામજીને ભાવભરી ગઝલ અર્પણ, જે તમારી સમક્ષ હું મારા શબ્દોમાં રામકથા પર ગઝલ રજૂઆત કરું છું. તો બોલો મિત્રો, જય શ્રી રામ અને આ ગઝલને શાંતિથી નિહાળો. ધર્મના રાસ્તે ચાલે એ રામ કહાય, સત્યની શાન બને એ રામ કહાય. વનવાસની પીડા પણ હસીને સહે, કર્તવ્યમાં જીવન ગાળી એ રામ કહાય. સીતાના શ્વાસમાં વિશ્વાસ બની રહ્યા, પ્રેમની મર્યાદા પાળે એ રામ કહાય. સીતાના શ્વાસમાં વિશ્વાસ બની રહ્યા, પ્રેમની મર્યાદા પાળે એ રામ કહાય. લક્ષ્મણના ત્યાગને સન્માન આપ્યું, ભાઈચારાનો દીવો જલાવ્યો એ રામ કહાય. હનુમાનના હૃદયમાં વસે છે જે ભક્તિનો શિખર સ્પર્શે, હૃદયમાં વસે છે જે રાવણના અહંકારનો અંત લાવનારો, ધર્મનું રાજ સ્થાપે. રાવણના અહંકારનો અંત લાવનારો, ધર્મનું રાજ સ્થાપે એ રામ કહાય. જય શ્રી રામ મિત્રો. તો આ હતી એક રામકથા જે મેં ગઝલના સ્વરૂપમાં તમારી સમક્ષ રજૂ કરી હતી. તો મિત્રો, એકવાર ધ્યાનપૂર્વક સાંભળજો આ રામકથા, જે ભગવાન શ્રી રામનું એક રામ તરીકેનું કેવું હતું એ મેં મારા શબ્દોમાં તમારી સમક્ષ રજૂઆત કરી હતી. તો બોલો મિત્રો, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.